હેલો ફ્રેન્ડ્સ, હિંગળાજ કિચનમાં તમારું સ્વાગત છે। ગરમા ગરમ નાસ્તો કરવાની ઈચ્છા થાય તો ફટાફટ બની જતો નાસ્તો એટલે ખીચું। ખીચું 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે, પણ ઘણીવાર એવું થાય છે કે તેમાં ગાંઠા પડી જાય છે, કાં તો ક્યારેક વધારે ડ્રાય થઈ જાય છે અને ક્યારેક વધારે ઢીલું થઈ જાય છે। તો આવું બધું ન થાય અને પરફેક્ટ ખીચું આપણું બને તો એ માટે તમે આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો। અને તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં આપણે ધાણા અને મરચાંને ક્રશ કરી લઈશું। તો અહીં મેં લવિંગિયા મરચાં લીધા છે। ખીચું સ્પાઇસી હોય તો એનો ટેસ્ટ સરસ લાગે છે, તો અહીં આ લવિંગિયા મરચાં લેવાના। હવે આપણે એને એક મિક્સર જારમાં લઈને ક્રશ કરી દઈએ। તો ધાણા અને મરચાં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે। હવે આપણે 1 કપ ચોખાનો લોટ લઈશું। લોટને આપણે બાજુ પર રાખી દઈએ। હવે આપણે પાણી ગરમ કરી લઈએ। તો અહીં આપણે 1 કપ ચોખાની સામે 2.5 કપ પાણી એડ કરીશું। પાણીનો આધાર ચોખાના લોટની ક્વોલિટી ઉપર ડિપેન્ડ છે। હવે આપણે 1 ચમચી જીરું એડ કરી દઈશું। તમને અજમો પસંદ હોય તો અડધી ચમચી અજમો પણ એડ કરી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ। 1 ચમચી મરચાં અને ધાણાને જે ક્રશ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈએ। હવે પાણીને ગરમ થવા દઈએ। તો પાણી ઉકળવા લાગ્યું છે। હવે એમાં 1/4 ચમચી સોડા એડ કરી દઈશું। તમે સોડાની બદલે પાપડીઓ ખારો પણ ઉમેરી શકો છો। તો આપણું પાણી ઉકળી રહ્યું છે। હવે ઘણા લોકો આમાં ડાયરેક્ટ લોટ ઉમેરતા હોય છે અને પછી એ જ રીતે લોટને ચડવતા હોય છે, પરંતુ આમ કરવાથી ઘણીવાર લોટના ગાંઠા પડી જાય છે અને ખીચું બહાર જેવું તૈયાર નથી થતું। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આગળની પ્રોસેસ કરીશું। તો એ માટે આપણે એક પેન લઈશું અને એમાં 1 કપ ચોખાનો લોટ ઉમેરીશું। અત્યારે આ પેનને મેં ગેસ ઉપર નથી મૂક્યું, આ પ્રોસેસ બંધ ગેસ ઉપર જ કરવાની છે। હવે આપણે જે ગરમ પાણી કરીને રાખ્યું હતું એ પાણી થોડું થોડું ઉમેરીને લોટને મિક્સ કરીશું। મોટે ભાગે આપણે એવું કરતા હોઈએ છીએ કે પાણીની અંદર થોડો થોડો લોટ ઉમેરતા હોઈએ છીએ, જેના કારણે ગાંઠા પડવાના ચાન્સીસ વધી જાય છે। પણ તમે આ રીતે ખીચું તૈયાર કરશો તો એમાં બિલકુલ ગાંઠા નહીં પડે અને ખીચું એકદમ ટેસ્ટી બનશે। થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને લોટને મિક્સ કરતા જઈશું। આમ કરવાથી લોટના ગાંઠા ભાગી પણ જશે અને લોટ સરસ રીતે મિક્સ થઈ જશે। તો તમે જોઈ શકો છો બિલકુલ પણ ગાંઠા નથી રહ્યા। મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે। હવે બાકીનું પાણી એડ કરી દઈએ। જો તમને આ સ્ટેજ ઉપર એવું લાગે કે મિશ્રણ વધારે ઢીલું છે તો કોઈ જ વાંધો નથી, કેમ કે આપણે હજુ મિશ્રણને કૂક કરીશું। તો મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે અને હજુ આપણે કઢાઈને ગેસ ઉપર નથી મૂકી, માટે તે ડ્રાય પણ નહીં થાય, જેનાથી તમે લોટને પાણી સાથે સારી રીતે મિક્સ કરી શકશો અને તેમાં બિલકુલ ગાંઠા નહીં રહે। તો તમે જોઈ શકો છો આપણું મિશ્રણ બિલકુલ ગાંઠા વગરનું તૈયાર થઈ ગયું છે। હવે આપણે પેનને ગેસ ઉપર મૂકીશું અને ગેસની ફ્લેમ લો રાખીશું। હવે આ બધી જ પ્રોસેસ આપણે સ્લો ફ્લેમ પર કરવાની છે, જેના કારણે લોટ સારી રીતે ચડી જશે। તો મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે। જો તમે આ રીતે ખીચું બનાવશો તો એકદમ ઇઝીલી અને બહાર જેવું જ ખીચું તૈયાર થશે। સારી રીતે હલાવતા રહીશું। ફ્લેમ સ્લો જ રાખવાની છે। ધીરે ધીરે મિશ્રણ ઘટ્ટ થવા લાગ્યું છે। જો તમારું મિશ્રણ વધારે ઘટ્ટ લાગે તો તમે 2 થી 3 ચમચી ગરમ પાણી ઉમેરી શકો છો અને મિશ્રણ વધારે ઢીલું લાગે તો તમે 1 થી 2 ચમચી કોરો લોટ ભભરાવીને સારી રીતે મિક્સ કરી લેજો। મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે। હવે મિશ્રણને ઢાંકીને લો ફ્લેમ પર ચડવા દઈશું। હવે ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો મિશ્રણનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે ઘટ્ટ થઈ ગયું છે।
તો ખીચું છે તે કૂક થઈ ગયું છે તે કેવી રીતે ચેક કરવું? તો એ માટે આપણે થોડું ખીચું લઈશું અને થોડું ઠંડુ થાય પછી આ રીતે ગોળા જેવું વળી જાય ત્યારે તે કૂક થઈ ગયું કહેવાય. તો આપણું ખીચું તૈયાર છે, તે ચીપકતું પણ નથી. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો આપણું ગરમા ગરમ અને એકદમ ટેસ્ટી એવું ખીચું તૈયાર છે. એના ઉપર આપણે સિંગ તેલ એડ કરીશું અને ઉપર અચાર મસાલો સ્પ્રેડ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.